હાય, મારું નામ છે આરજે રોકી બોય અને રેડિયો પર કામ કરતા કરતા હવે હું મેટિક્સ ડિજિટલના પ્લેટફોર્મ પર પણ આવવા લાગ્યો છું. કારણ કે એવરી ટાઈમ ડીવીડી મારે જ બનવાનું હોય છે, ડિગ્રી વગરના ડોક્ટર અને ડિગ્રી વાળા ડોક્ટરની સાથે બેસવાનું હોય છે અને તમારી સાથે એમની મુલાકાત કરાવવાની હોય છે. એટલા માટે કારણ કે ડોક્ટર્સની લાઈફ જેટલી યુનો પેશન્ટ્સ સાથે જોરદાર હોય છે એટલી એમની પર્સનલ તરફથી પણ બહુ જોરદાર હોય છે અને આપણું કામ જ આ છે કે એમને આપણે એક્સપ્લોર કરવાનું છે. આજે મારી સાથે છે ડોક્ટર કેવલ પટેલ. સર, મોસ્ટ વેલકમ ટુ ધ શો. કેમ છો? થેન્ક યુ. નાઇસ નાઇસ ટુ મીટ યુ સર. યુ નો એમએસ ઓર્થોપેડિક છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે. હવે કેટલા બધાના ઘૂંટણો કાપ્યા હશે સાહેબે અને કેટલા બધાની સર્જરી કરી હશે, પણ આજે આપણે ના એટલે સર્જરી કરવાની સ્પેલિંગ બી કોઈ પૂછે તો તકલીફ પડી જાય સર્જરીનો. પણ હા, ડોક્ટરની સાથે આપણે વાત કરવાનું છે, ડોક્ટર કેવલ પટેલ. સો સર, સૌથી પહેલા તો પહેલા મોમેન્ટ કોણ સા થા જબ આપકો એસા લગા કે હા ભાઈ સાહેબ, કેવલ ભાઈ બડે હો કે ના ડોક્ટર કેવલ બનેંગે? નાઇસ ક્વેશ્ચન. જબ પહેલી વાર તો જ્યારે નાના હતા ત્યારે મસ્તીની જ લાઈફ હતી, કે સોસાયટીમાં ગાર્ડનમાં રમવાનું, બગીચામાં જવાનું અને બસ એક્સપ્લોર કરવાનું, ઝાડવા ઉપર ચડવાનું, ગોરસ સાંભળી ઉતારવાની, એ બધી જ એક લાઈફ હતી. પણ એ ટાઈમે એવું લાગ્યું કે મારા કાકા જે હતા એમની સર્જરી કરવાની હતી, સમ વાલ રિપ્લેસમેન્ટ ટાઈપ. ત્યારનું મને મગજમાં એવું લાગ્યું કે આપણે હોસ્પિટલમાં જઈએ. અચ્છા. અને ત્યારથી મગજમાં આવ્યું કે નહીં, કંઈક ડોક્ટર બનીએ. એ કંઈ ખબર નથી કે એના પછી શું કરવાનું હોય શું હોય, પણ એક આમ જોયેલું કે કાકા એને સર્જરી કર્યા પછી બહુ સરસ રિકવર થઈ ગયા. જ્યારે હું પાંચમા છઠ્ઠામાં હતો ત્યારે બહુ, ત્યારથી આઈડિયા આવ્યો કે નહીં આ લાઈનમાં જઈએ. જે રીતે તમે શરૂઆત કરી ને, મને એવું લાગ્યું કે તમે કદાચ નાના હતા ત્યારે ઘર ઘર રમતા હશો ને ઘર ઘરમાં તમે ડોક્ટરનો રોલ પ્લે કરતા હશો, એટલે મને ત્યારથી નક્કી થઈ ગયેલું કે કેવલ ભણાવો કે તો ડોક્ટર ઈ બનેગા. ડોક્ટર કેવલ પટેલની સાથે વાતો ચાલી રહી છે અને યુ નો એમની પર્સનલ લાઈફને આપણે એક્સપ્લોર કરવાના છે. એમને જે આપણે છે ને બહુ જ બધા એવા ક્વેશ્ચન્સ લઈને આવવાના છે કે જ્યાં એમને અલગ જ રીતે આપણે જાણવાના છે અને ઓર્થોપેડિક યુ નો ફિલ્ડમાં કઈ રીતે આવ્યા અને કેટલા બધા લોકોને એ લોકો અત્યાર સુધી ટ્રીટ કરી ચૂક્યા છે એ બધી જ ઇન્ફોર્મેશન, પણ ઇન માય સ્ટાઇલ, ડિગ્રી વગરના ડોક્ટરની સ્ટાઇલમાં. સો કહેવા જતા નહીં, મેડિસ ડિજિટલના પ્લેટફોર્મ પર જોડાયેલા રહેવા.